પરમ કૃપાળુ શ્રીજી મહારાજ, બાપા શ્રી, સમસ્ત સદગુરુઓ તથા અનંત દિવ્ય મુક્તોની આ દિવ્ય સભામાં ઉપસ્થિત સર્વે સંતો તથા આપ સર્વે મુક્તોના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. આજે તારીખ 7 મે 2023 વૈશાખ વદ બીજ. આપણે 1 તારીખથી 5 તારીખ સુધી ગયા અઠવાડિયામાં શ્રી ભીડભંજન હનુમાનજી શતાબ્દી મહોત્સવ ઉજવ્યો. એ ભીડભંજન હનુમાનજી જે શ્રીજી મહારાજે જેમ ગઢડામાં પધરાવેલા છે, સારંગપુરમાં ગોપાળન સ્વામી હનુમાનજી પધરાવ્યા છે, બાપાશ્રીએ છતેડી હનુમાનજી પધરાવ્યા છે. આ પ્રસંગોની વાતો આપણે કથામાં પણ સાંભળેલી અને આ પારાયણ પ્રસંગે પુરુષોત્તમ પ્રકાશ જે નિષ્ફળાન સ્વામીનો ગ્રંથ એનું જે વાંચન અને એના ઉપર જે વિસ્તારથી વાત ખૂબ સરસ વિશ્વપ્રકાશદાસજી સ્વામીએ કરેલી અને ખૂબ આપણે લાભ લીધો. કોઈ આવી ન શક્યા હોય તો એમને લાઈવ પણ એનો લાભ લીધો. હજુ પણ જો કોઈ એને ન સાંભળ્યું હોય તો એ આપણે ઉપલબ્ધ છે યુટ્યુબ ઉપર, આપણી ચેનલ ઉપર, તો એનો લાભ લઈ લેશો. આજે આપણે આજની આ રવિસભામાં હવે આપણે સાંભળીશું શ્રી રાકેશભાઈને સુરતથી. તો વિનંતી કરું રાકેશભાઈને. આવો રાકેશભાઈ. પરમ કૃપાળુ શ્રીજી મહારાજ, તેમના અનાદિ મુક્તરાજ બાપાશ્રી, સમર્થ સદગુરુશ્રીઓ તથા અનંત અનાદિ મુક્તોની દિવ્ય નિશ્રામાં ટેલી સત્સંગથી જોડાયેલી આ સમગ્ર દિવ્ય સભાને મારા કોટાન કોટી દંડોટ છે. જય સ્વામિનારાયણ. આપણે માર્ચ મહિનાની 26 તારીખે જે રવિ સભા હતી એમાં બાપાશ્રી સાથે પધારેલા અને ખૂબ સમર્થ અને બાપાશ્રીને કૃપાપાત્ર જ્ઞાનાચાર્ય એવા વૃંદાવનદાસજી સ્વામી એ વાતોનો આપણે આસ્વાદ માણેલો. વૃંદાવનદાસજી સ્વામીની વાતો ખૂબ ગહન છતાં પણ નાના ટૂંકા વાક્યોમાં સરળ ભાષામાં આપણે જે સર્વોત્તમ લક્ષ્ય સુધી પહોંચાડવા માટેનું એમની જે વાત છે એ પહોંચાડે એવી આ અદભુત વાતો છે. આજે આપણે 4 વાતથી શરૂઆત કરીશું. ગયા જે રવિ સભા થઈ ગઈ એમાં આપણે 1 થી 3 વાતોનો આસ્વાદ માણેલો. સ્વામી 4થી વાતમાં ખૂબ અસરકારક વાત કહે છે. સ્વામી કહે છે, શ્રી પુરુષોત્તમ નારાયણના રાજ્યમાં અપાર સુખ છે પણ વૈરાટના રાજ્યમાં નથી. અહીંયા સ્વામી ખૂબ સ્પષ્ટતા કરીને વાત કરે છે. એક વાક્યના પહેલો અને બીજો ભાગ એમ પણ પડે છે. સ્વામીને પહેલા વાક્યમાં ના પહેલા ભાગમાં કેવું છે કે પુરુષોત્તમ નારાયણના રાજ્યમાં અપાર સુખ છે અને બીજા ભાગમાં કહે છે પણ વૈરાટના રાજ્યમાં નથી. આપણે જોઈએ છે કે આપણે જે બધું દેખાય છે એ બધું વૈરાટનું કારખાનું છે. વૈરાટનું રાજ્ય નાનું નથી. આપણા 8 અબજ ને 64 કરોડ વર્ષ થાય ત્યારે બ્રહ્માનો એક દિવસ સ્થાને પ્રકૃત પ્રલય થાય. આવા 3.5 કોટી પ્રકૃત પ્રલય થાય ત્યારે આપણો મનુષ્ય જન્મ આવે અને આપણને આ ભગવાનની પ્રાપ્તિ થવાના સંજોગો પેદા થાય એવું આખું ખગોળ ભૂગોળના જે વચનામૃત મહારાજે લખ્યું એમાં છે. એટલું બધું કેલ્ક્યુલેશન આપણા મગજમાં ફિટ બેસાડવો બધું અઘરું લાગે આપણને. જેમ કોમ્પ્યુટરને સિસ્ટમ વગરના ખૂબ કમાન્ડો આપવામાં આવે તો કોમ્પ્યુટર હેંગ થઈ જાય, એમ આપણું મગજ પણ આટલી બધી વાતો આટલા બધા વર્ષો અને પછી મહારાજ મળે મનુષ્ય જન્મ પામવાથી એ પાછું થઈ શકે એ બધી વાતોથી આપણા મગજ પણ હેંગ થઈ જાય.
આપણે જાણીએ જાણીએ તો 5000 વર્ષનો ઇતિહાસ જાણતા હોઈએ કે એની બધી વાતો જાણતા હોઈએ, પણ આ તો કેટલા અબજો વર્ષોના ઇતિહાસની વાત છે. એટલે એવા વૈરાટ નારાયણનો જે આખું બધું દેખાય છે આપણને, એમાં આપણે સુખ તો બધા જે કાંઈ જીવો છે એમાં સૌ પોતપોતાની રીતે માનેલું છે અને બધા એમાં કાર્યરત છે. ખાવું પીવું આનંદ કરવો આ બધું વૈરાટ નારાયણના રાજમાં બધાને સુખનો અનુભવ થઈ રહ્યો છે ભૌતિક ઇન્દ્રિયોથી. પણ સ્વામી કહે છે કે એમાં સુખ નથી. તો સુખ ક્યાં છે? તો પુરુષોત્તમ નારાયણના રાજમાં છે. સ્વામી આપણે બરાબર સમજાવવા માંગે છે. સ્વામી એ રાજ્યમાં રહે છે, ભગવાનની મૂર્તિમાં રહે છે, ત્યાં સુખ છે, એ વાત આપણને સમજાવીને એ રાજ્યમાં લઈ જવા માંગે છે. આપણે સુખ માન્યું છે વૈરાટ નારાયણ ને બધા જીવે એની બધી વ્યવસ્થામાં, પણ સ્વામીને મતે ત્યાં સુખ નથી. સ્વામીને મતે તો મહારાજમાં સુખ છે. જેમ અત્યારે બધા છોકરાઓ બધા વિદ્યાર્થીઓ ભણવા જાય છે ને યુવાનો અમેરિકા ઓસ્ટ્રેલિયા કેનેડા વગેરે દેશમાં, તો ત્યાંની જઈને એ લોકો જે સેટ થાય સુખી થાય, તો એ અહીંના વિદ્યાર્થીઓને કહે છે કે તમે જલ્દી થોડી મહેનત કરીને આવતા રહ્યો તો અહીંયા ભણતા ભણતા પણ ખર્ચા નીકળી જાય છે, પછી ભણ્યા પછી જોબ મળી જાય છે, અહીંયા ખૂબ સારી વ્યવસ્થા છે રહેવાની છે, એ બધી વાત કરે ત્યાંથી. અને અહીંના વિદ્યાર્થીઓ બરાબર મહેનત કરીને વિશ્વાસ હોય તો લાગી જાય ને ત્યાં જાય. એમ સ્વામી આપણને એ પુરુષોત્તમ નારાયણના રાજમાં સમજાવે છે કે સુખ છે, પાછું કીધું અપાર સુખ છે, પણ અહીંયા જ્યાં તમે માનો છો એ સુખ અપાર નથી. એમ કહીને આપણને સમજાવવા માંગે છે કે એ સુખમાં તમે આવો, એ સુખમાં તમે રહો, તો એ સુખમાં રહેવાનું હોય તો એ રાજ્યમાં જવું પડે ને. આ જે વિદ્યાર્થીઓ છે અને અમેરિકા જવું છે તો અમેરિકા જવા માટે આ દેશ તો ભારત છોડે ત્યારે અમેરિકા જાય ને એ સુખ લેવા માટે. એમ સ્વામી કહે છે કે પુરુષોત્તમ નારાયણના રાજમાં અપાર સુખ છે, પણ તમે વૈરાગ નારાયણમાં જે તમે સુખ માન્યું છે એ સુખમાંથી બહાર નીકળો તો થાય ને, તો ત્યાં જઈ શકાય ને. એટલે સ્વામી અત્યારે તો વૈરાગ નારાયણની સુધીની જ વ્યવસ્થાની વાત કરે છે. આગળ તો જયારે પુરુષોત્તમ નારાયણનું રાજમાં જવું એને સુખ લેવું હોય ત્યારે તો છઠ્ઠી વાતમાં આગળ આપણને કહે છે કે ઈશ્વર કોટી બ્રહ્મ કોટી અક્ષર કોટી આ બધા માંથી જયારે આગળ નીકળશું ત્યારે પુરુષોત્તમ નારાયણનું સુખ થવાનું છે. પણ અત્યારે માત્ર વૈરાગ નારાયણમાંથી બહાર નીકળવાની પહેલી વાતમાં આપણે સાવધાન કરીને તૈયારી રખાવાનું કહે છે કે પુરુષોત્તમ નારાયણના રાજમાં જવા માટે વૈરાગ નારાયણના રાજમાંથી નીકળવું પડે. તો સ્વામી કહે એ રાજમાંથી નીકળી કેમ શકાય? આ રાજમાંથી નીકળવું છે તો આ રાજમાંથી નીકળવું કેમ? તો સ્વામી કહે તો જેને મહારાજ મળે તેને એ વૈરાટના રાજ્યમાંથી કાઢીને પોતાના રાજ્યમાં લઈ લે, બીજાથી ન લેવાય. હવે આપણે જવું છે ક્યાં? મહારાજના રાજ્યમાં. તો મહારાજ જ લઈ જઈ શકે, બીજાથી તો કોણ લઈ જઈ શકાય? જેમ જે દેશમાં વિદ્યાર્થીને જવું છે એ દેશની ઓથોરિટી એનો નેતા કે જે કંઈ પણ રાષ્ટ્રપતિ હોય કે જે કંઈ પણ એને સત્તા ચાલતી હોય એ આવવાને વિઝા આપે તો એ રાજ્યમાં જઈ શકે ને, ને તો ન જઈ શકાય. આપણે જવું છે અમેરિકા અને આફ્રિકાની એમ્બેસીમાં આટા માર્યા કરીએ અને ત્યાં મહેનત કર્યા કરીએ તો આપણે અમેરિકાને વિઝા ના મળે. એમ સ્વામી કહે છે કે પુરુષોત્તમ નારાયણના રાજ્યમાં આવવું છે તો મહારાજ મળે તો એ વૈરાગ નારાયણના રાજ્યમાંથી કાઢી અને પોતાના રાજ્યમાં લઈ લે, નહીં તો ન લેવાય. એટલે એક વાત સ્વામીએ કીધી કે પુરુષોત્તમ નારાયણના રાજ્યમાં અપાર સુખ છે, વૈરાગના રાજ્યમાં નથી, એ આપણે બરાબર સમજવું પડે. અને સમજ્યા પછી આ રાજ્યમાંથી નીકળવાનો ઉપાય સ્વામી જે કહે છે કે પોતાના રાજ્યમાં કાઢે તો એ કોણ કાઢી શકે? તો મહારાજ કાઢે, મહારાજ મળે તો નીકળાય. તો સ્વામી કહે છે કે તો પછી મહારાજ મળ્યા ક્યારે કહેવાય? સ્વામી એક એક વાતમાં સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જાય છે. પહેલા પુરુષોત્તમ રાજના રાજમાં સુખ અપાર છે એની વાત કરે છે, આપને ત્યાં લગાવ કરવાની વાત કરે છે, આમાંથી લુકા થવાની વાત કરે છે,
તો એ કેમ જવાય એની વાત કરે છે, પાછું ગયા જવા માટે મળ્યા ક્યારે કહેવાય એની વિગતવાર આપણે પ્રશ્ન પૂછીને આપણે સમજાવવા માંગે છે. તો સ્વામી કે મુક્ત મૂર્તિમાં રસવસ છે, તેને મહારાજ દેખાય છે, એવી સમજણ દ્રઢ થાય ત્યારે મળ્યા કહેવાય. સ્વામીને આ વાત આપણે સમજાવી છે કે મુક્ત છે, મૂર્તિમાં રસવસ રહ્યા છે, તેને મહારાજ દેખાય છે, એવી સમજણ દ્રઢ થાય ત્યારે મહારાજ મળ્યા કહેવાય. આ અનાદિ મુક્તની સર્વોત્તમ સ્થિતિને જે સ્વામી આપણે સમજાવવા માંગે છે એ વાતની વાત છે કે જ્યારે મુક્ત છે એ આવી રસબસ રે મહારાજના સ્વરૂપમાં ત્યારે એને મહારાજ મળ્યા કહેવાય. એક મહારાજ રે તો મુક્ત મૂર્તિમાં રસબસ છે એવું જે સમજવું એ આપણી સર્વોત્તમ તત્વજ્ઞાનની સર્વોત્તમ ફિલોસોફી છે કે આપણે મહારાજના સ્વરૂપમાં બરાબર રસ લેવો હોય, આનંદ કરવો હોય તો કઈ સ્થિતિ, તો રસબસ રહેવાનું. પછી તેને શું દેખાય, મહારાજ જ દેખાય. આવી સમજણ બરાબર દ્રઢ થાય ત્યારે જ એને મહારાજનો સંબંધ અખંડ થયો કહેવાય. હવે જ્યાં રહેવું છે એનો સંબંધ અખંડ થાય તો આપણે એનું સુખ આવે ને, તો એ સંબંધ અખંડ કરવા માટે એ મૂર્તિમાં રસબસ રહેવાની વાત છે, અનાદિ મુક્તની સ્થિતિની વાત છે. આવું થાય કેટલું બધું અવગુણું થાય, પણ સ્વામી પછી આગળ વાત કરે છે એવા અનેક મુક્ત મૂર્તિમાં રસબસ રહ્યા છે. પોતાને તો મૂર્તિમાં રાખ્યો છે એની તો પોતાને સમજણ થાય, પણ સ્વામી કહે છે એ તો એવા અનેક મુક્તો આવી મૂર્તિમાં રસબસ રહ્યા છે, કેટલું અવપણું થાય, પોતે સુખ લે સાથે સાથે અનંત આવા મુક્તો રસબસ રહ્યા છે, આવી સમજણ પાકી થાય ત્યારે મહારાજ આપણને મળ્યા કહેવાય, એનો અખંડ સંબંધ થયો કહેવાય. પછી આવું બધું થાય, આવું સુખ લે ત્યારે પાછું મહારાજનો મુખ્ય ગુણ જતો રહે એવું નથી. તો એક સ્વામી શું કહે, એ સર્વને મહારાજ મુખ્ય રહે છે, એવા મુક્તને મત એક મહારાજ જ છે, બીજું કઈ નથી. એ મૂર્તિના મુક્ત અપાર છે, તે સર્વેને એક કારણ મૂર્તિ છે, બીજી વસ્તુ જ નથી. સ્વામી એક પછી કઈ સર્વોત્તમ સ્થિતિની વાત કરતા જાય છે. સર્વને આવું સુખ લે, એટલા બધા સામર્થ્યવાન ઐશ્વર્યવાન બધું થઈ જાય, ભગવાન કરે બધું કરી શકે એવા થઈ જાય, પણ એને રહે કોણ, મહારાજ મુખ્ય રહે છે, એવા મુક્તના મતે મહારાજ છે, બીજું કઈ નથી. કારણ કે સુખ જે આવી રહ્યું છે મહારાજ માંથી આવી રહ્યું છે એમને ખ્યાલ છે, એટલે બીજું કઈ એમને છે જ નહીં. મહારાજ જ અહીં જ શબ્દ વાપરે છે સ્વામી કે મહારાજ જ છે, પાછું વળતું એને પાકું કરો કે બીજું કઈ નથી. એવા મુક્ત અપાર છે, બોલો, એ મૂર્તિમાં અપાર મુક્ત રહેલા છે અને કારણ મૂર્તિ છે, બીજી વસ્તુ જ નથી, એમ સ્વામી આપણને બરાબર દ્રઢ કરવા માંગે છે. આખી તમામ વાતોમાં સ્વામીની જયારે જયારે વાત જોઈએ ત્યારે મહારાજનું મુખ્ય ગુણું વિશેષ આપણને દેખાય છે. પછીની વાતમાં સ્વામી કહે છે મહારાજના રાજ્યમાં શું છે, આ બધું કરતા કરતા મહારાજને મળ્યા, અખંડ સંબંધ થયો, તો એ મહારાજના રાજ્યમાં છે શું, તો ત્યાં આપણે જવા માટેનું આપણો એમાં દેખાય છે શું, શું કેવી રીતનું છે આખી વ્યવસ્થા, એમ કહે છે. તો એક મૂર્તિનું સુખ જ છે. તો સ્વામી એક ટૂંકું વાક્ય કહે, પણ કેટલું સરળ વાક્ય, એક મૂર્તિનું સુખ જ છે, તે સુખ પોતાના રાજ્યમાં રહેતા હોય તેને આપે. હવે મહારાજનું સુખ લેવું છે તો મહારાજના રાજ્યમાં રહેવું જોઈએ ને, તો એ સુખ આપે ને. આપણે અમેરિકાની ફેસિલિટી, અમેરિકાની વ્યવસ્થા, અમેરિકામાં જે કે લાભો મળતા હોય એનો નાગરિક થાય તો આપણને મળે ને. બીમાર પડે, દવાખાનાનું કામ માનો કે થાય, કે પછી પોતાની આજીવિકાનો કંઈક પ્રશ્ન હોય, એ બધાની જવાબદારી એ દેશ સ્વીકારે. ક્યારે, કે એ દેશનું નાગરિકત્વ સ્વીકારે ત્યારે. એમ આપણે મહારાજના થયા, મહારાજના રાજમાં રહ્યા, એના થયા, એને પોતાના ગણ્યા, તો આપણને એ આ બધી ફેસિલિટીને સુખ આપે. એમ એવું જો મહારાજના રાજમાં રહીએ તો મૂર્તિનું સુખ મળે. આપણે ઠરાવ બીજા કરીએ અને મૂર્તિનું સુખ ઈચ્છીએ તો ન થાય. એટલે કે એક મૂર્તિનું સુખ જ છે, એ પોતાના રાજ્યમાં રહેતો એને મહારાજ આપે છે. એ રાજ્યમાં એક પ્રભુ જ છે, ત્યાં બીજું કઈ છે જ નહીં સ્વામીના મતે. સ્વામી એ સ્થિતિમાં રહીને સુખ લઈ રહ્યા છે અને એ દેખાય છે કે મહારાજ સિવાય કઈ છે જ નહીં, કે પ્રભુ જ છે. આ વસ્તુ મેદાનમાં છે, કોઈ લ્યો કોઈ લ્યો, ખૂટે એવી નથી, તેમ કોઈ ખૂટે એવી નથી, જેને લેવી હોય તે આવો.
સ્વામી આયા મહારાજ ના જેમ કે આ લોકો ની કોઈ વસ્તુ વેચવાનું કોઈ બરાબર નું માર્કેટિંગ કરી રહ્યો અને બરાબર પોતાની વાત નું મહત્વ સમજાવી રહ્યો. સ્વામી કહે છે કે ભાઈ સસ્તું છે, મેદાનમાં છે, ભગવાન ને પ્રાપ્ત કરવા ખૂબ અઘરા છે, આકાશમાં ગોતો આમ જોઈ તેમ જોઈ સાધના કરી ન મળે, એ એના બદલે અહીં સીધા દેખાય. સ્વામી કહે છે આ માલ પડ્યો છે જુઓ તમે અને લ્યો. પછી સ્વામી કહે છે કે તમે લ્યો એ વસ્તુ કોઈક વહેલો લઈ ગયો પછી પાછા લઈ ગયો માલ ખરાબ થઈ જાય એવું નથી, આ તો ખૂટે એવી વસ્તુ નથી, અપાર ને અપાર છે, એવું આ મૂર્તિનું સુખ છે, એવું આ મૂર્તિ છે. અને પાછા આપણે માનો કઈ કોઈ સોનામાલ આપણને આપે કે ભાઈ તમે બધા ખિસ્સા ભરીને સોનામાલ લઈ જાવ, કોઈકને ખબર પડી જાય કે એની પાસે માલ છે તો બહાર જઈને કોઈક મારે લૂંટવા માટે મહેનત કરે, પણ કહે છે કે આ વસ્તુ તમને મળે તો તમારી પાસે કોઈ લૂંટી જાય એવું પણ નથી. એવી અદભુત વસ્તુ છે, જેને લેવી હોય તે આવો. સ્વામી આપણે કેમ પોતાના હગા વાળા હોય અને કહે આવો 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 એમ સ્વામી કહે છે કે લ્યો ભાઈ લ્યો આમાં માલ છે, સારી વસ્તુ છે, તમે લ્યો એમ કહી સ્વામી બધાને પ્રોત્સાહિત કરે છે, પોતાને પોકારી પોકારીને કહે છે કે આ ભગવાનનું સુખ લેવાઓ. પછી તો સ્વામી પ્રેમાનંદ સ્વામી જે કીર્તનની ટૂંક છે એ બોલે છે કે જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આજે ધર્મવંશીને દ્વાર પ્રેમાનંદ સ્વામીએ ખૂબ અદ્ભુત કીર્તન કર્યું છે. મહારાજનું સામર્થ્ય, મહારાજ જે રીતે તમામ જીવોને આવકારીને પોતાના સ્વરૂપમાં જોડતા હતા અને એ વખતની જે વ્યવસ્થા હતી તે પ્રેમાનંદ સ્વામીએ અદ્ભુત કીર્તન રચ્યું છે કે બીજે બધે ફાંફા મારવા રહેવા જો, કેટલી મહેનતે ભગવાન મળે, કેટલી સાધને ભગવાન મળે, આ તો તત્કાળ મોક્ષ પાવી દે, તમારી નજર સામે છે. બીજે આવા મોટા સંતો સદગુરુને મળો તો કાંઈ ખોટે ફાંફા મારવા કરતા તમારું તત્કાળ કામ થઈ જાય એમ સ્વામી આપણને એ પ્રેમાનંદ સ્વામીના કીર્તનનો સાર આપણને કહે છે કે ભાઈ તમે આવો કોઈ લો મૂર્તિ લો. આપણા ખૂબ મોટા ભાગ્ય છે કે સ્વામીએ પોકાર કરેલો છે એમાં આપણે બધા એ મોટા મુક્તના પ્રસંગમાં આવી ગયા છીએ, તે આપણે મોટા સદભાગ્ય છે. ત્યાર પછીની વાતમાં સ્વામી કહે છે કે મહારાજની મૂર્તિમાં રહ્યા તેના જરાય છેટું નહીં, હવે મહારાજના રાજ્યમાં આવી ગયા. મહારાજના રાજ્યમાં શું છે, સુખ છે, જોયું પછી કે મહારાજની મૂર્તિમાં રહ્યા તેને જરાય છેટું નહીં, હવે કઈ આગું ખરું, અનાદિ મુક્તિની સ્થિતિમાં જરાય છેટું ખરું, પરમિકાંતિક મુક્તિની સ્થિતિમાં સન્મુખ ભાવ છે, પણ અનાદિ મુક્તિની સ્થિતિમાં રસરસ ભાવ જરાય છેટું નહીં, ખૂબ સર્વોત્તમ સ્થિતિની વાત સ્વામી કહે છે કે ભગવાનથી જરાય છેટું નથી. ત્યારે તો પુરુષ વાસુદેવ બ્રહ્મ અક્ષર બ્રહ્મ આદિ શરીરનો લય થઈ ગયો. જયારે આ સ્થિતિ થાય જે વૈરાગની વાત કરતા હતા એનાથી સ્વામી આગળ વાત કરે છે. આ બધી જે ચૈતન્ય ભૂમિકાઓ છે સુખમય છે, એમાંથી જે જે જીવો જોડે એને આનંદ થાય, પણ સ્વામીને ત્યાં અટકવું નથી. સ્વામી તો મહારાજના સ્વરૂપમાં પહોંચાડવાનો છે, મહારાજનું સર્વોત્તમ સુખ લેવા પાત્ર કરે છે. સ્વામી કે આ બધાનો લય થઈ જાય, ક્યાંય અટકે નહીં. આપણે તો જે કે વૈરાટનામાં તો બધું પરિવર્તન નાશવંત સુખ હતું એમ આપણે મજા કરીએ છીએ, 60 થાય, 70 થાય, 80 થાય તો આપણે માંથી બહાર ન નીકળીએ, એમાં ને એમ આપણે કાયમી લાગે. એના પછી તો આ ચૈતન્ય જે ભૂમિકાઓ છે એમાં અપાર સુખ છે, તો એમાંથી સ્વામી ક્યાંય રોકાવાની વાત નથી કરતા. માત્ર માત્ર મહારાજમાં તમામનો લઈ ચુક્યો, ક્યાંય સારપ ન રહી અને એક મહારાજના સ્વરૂપમાં જોડાઈ જવાની વાત સ્વામી કહે છે. પછી આ બધું કર્યા પછી એક મહારાજના તેજરૂપ આકાશ રહ્યો, પછી તેમાં એક મૂર્તિ રહી એટલે આકાશનો પણ લય થઈ ગયો, તેથી સાવ ઢૂકડું થયું અને તે મુક્ત થયો. કેટલી સ્વામીને આપણે મહારાજના સ્વરૂપ સાથે ઓતપ્રોત તદ્રુપ તલ્લીન થવાની વાત છે કે મહારાજના સ્વરૂપનો જે તેજ છે એ તેજ નો આકાશ નો પણ લય થઈ ગયો અને એક મહારાજની મૂર્તિ રહી એટલે સાવ ઢૂકડું થઈ ગયું, પછી કોઈ વચ્ચે આવરણ ન રહ્યું કે કોઈ વચ્ચે ગેપ ન રહ્યો, માત્ર મહારાજ મહારાજની મૂર્તિ સ્વામીને આ સર્વોત્તમ સ્થિતિ પર લઈ જવા છે. એટલે બધું ઢૂકડું કરતા કરતા બધું કાઢતા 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 માત્ર મહારાજની મૂર્તિ સુધી પહોંચ્યા. આ જીવ ને ત્યાં સુધી પહોંચવું અઘરું છે, કારણ કે ગમે ને માનો કે કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં જોડવા પ્રયાસ કરે તો પેલા તેજ દેખાય, તો તેજ જ એટલું બધું સુખમય હોય કે એ પછી ત્યાં સુધી પહોંચી ન શકે એના મૂર્તિમાન સ્વરૂપ સુધી. પણ આપણી જે ફિલોસોફી સાકાર સ્વરૂપની જે તત્વજ્ઞાન મહારાજે આપણને આપ્યું છે એમાં તેજમાં અટકવાની વાત નથી, મૂળ સ્વરૂપ મૂર્તિ જે ભગવાનનું સ્વરૂપ છે એ ત્યાં સુધી પહોંચવાની વાત છે. એટલે મહારાજ અને સ્વામી કહે છે કે તેજ રૂપ આકાશનો પણ લય થયો અને મહારાજની મૂર્તિ એટલે સાવ ઢૂંકડું થયું. આ આપણે સર્વોત્તમ સ્થિતિની વાત સ્વામી કહે છે. અને સ્વામી આગળ કહે છે ઉઠ્યું એટલે શું,
મહારાજ સાથે રસબસ પણ સુખ લેવાની વાત રસબસ થવાની વાત મહારાજ સાથે પુરુષોત્તમ રૂપ થવાની વાત રસબસ થઈ ગયા રસબસ પણ આવું સુખ પણ આવું થઈ જાય એટલે પછી પાછું સ્વામી તરત વાત કરે છે સુખ દાતા ભોક્તા બનવું આ આ આપણું ખાસ વિશેષ છે કે મહારાજ સુખ આપે છે મુક્ત સુખ ભોગવે છે સ્વતંત્ર પરતંત્ર બનવું મહારાજ પાસે મુક્ત પરતંત્ર છે મહારાજ સ્વતંત્ર છે નિયામક નિયમક પણ જેમ ભગવાન છે સમગ્ર બ્રહ્મા અનંત બ્રહ્માંડોના નિયામક છે તમામ કંટ્રોલ એના હાથમાં છે એમ મુક્તો પણ મહારાજ પાસે એમનો નિયમ્ય પણ સ્વીકારે છે એટલે મહારાજ નિયામક છે અને સ્વામી સેવક પણ છેલ્લે જે આપણે મહારાજને ખૂબ આગ્રહ છે કે સ્વામી સેવક પણ ક્યારેય વિસરાય નહીં કોઈ પણ વાતમાં મહારાજ સ્વામી છે અને મુક્ત એ સેવક છે એ વાતમાં ક્યાંય શંકા કોઈ રાખવાની જરૂર નથી એટલે મહારાજ વાતે વાતે પોતાના દરેક ઉપદેશોમાં સ્વામી સેવક પણ સાકારપણાની વાતો આપણને ખૂબ બરાબર દ્રઢતાથી કરે છે સ્વામી પણ એ જ લાઈન પર આપણને કહે છે આ બધું થાય સુખ થાય રસબસ રહી પણ ક્યારેય મહારાજ મુખ્ય ન મટવા જોઈએ ક્યારેય આપણે ભગવાનપણાનો ભાવ પોતાનો ન આવી જાય કોઈને એટલા માટે કહે છે કે સુખદાતા પણ મુક્તનું છે મહારાજ પાસે પરતંત્ર પણ નિયામક પણ મહારાજનું આ બધી બાબતમાં મહારાજ શ્રેષ્ઠ સર્વોત્તમ રહેશે મુક્ત ભલે ગમે એટલા મહાન થાય ગમે એટલા સામર્થ્યવાન મહારાજ જેવા થાય તો પણ રૂપ ગુણ ઐશ્વર્ય પણ આ બાબતમાં ખૂબ સ્પષ્ટતા સ્વામી કહે છે અને ત્યાં શું કે પોતે સેવક થઈ ગયા પછી એમને સેવા પણ એ એ વિના બીજું કંઈ છે જ નહીં આવી સ્થિતિમાં શું કરવાનું સ્વામી કહે છે કે સેવા પણ એ જ શું ભગવાનના સ્વરૂપનું સુખ લેવાનું જે મોટા મુક્તો છે એ ત્યાં એ સુખ લઈ રહ્યા છે એટલે એ જ વાત કરે છે મામાની અમૃત સરિતામાં જે આપણે વારે વારે જોતા હોઈશું તો એમ કહે છે કે જ્યારે એ સ્થિતિ થાય એ સ્વરૂપમાં એ ભાવમાં શું કરવાનું અહીંયા આપણને બધાને એમ થાય કે ભાઈ આ મહારાજને કેમ રાજી કરી તો થાળ કરીએ આરતી પ્રસાદી ધોન કે જે કે ધ્યાન કરીએ એ બધું કરીએ તો એ સ્થિતિમાં શું કરવાનું તો કે એ સ્વરૂપનું સુખ લેવાની મહાન પ્રવૃત્તિ કરવાની એમ મામા કહે છે કારણ કે એ સુખમાં જ્યારે મહાન પ્રવૃત્તિ કરવાની કહે ત્યારે એ સુખમાં રહીને એનો આનંદ માણી રહ્યા છે એનો સીધો અહેસાસ છલકે છે એટલે એ એમને એ સેવા પણ એ કે મહારાજના સ્વરૂપનું સર્વોત્તમ સુખ લેવું આમ કહીને સ્વામી પરોતભાઈની વાત કહે છે કે તેમણે મહારાજ પાસે સમ ખાઈને કહ્યું આવા મોટા મુક્તોને સમ ખાઈને વાત કહેવાની ક્યારેક જરૂર પડતી હોય તો એ કહે છે કે સમ ખાઈને કહ્યું કે હું આ લોકમાં આવ્યો નથી એક એક વાક્ય તો જો પરોતભાઈ હું આ લોકમાં આવ્યો નથી મેં કઈ કર્યું નથી તેમ તમારી મૂર્તિ વિના બીજું કઈ દેખ્યું પણ નથી આમ સમ ખાઈને પરોતભાઈ કહે છે આવા સમ કોણ ખાઈ શકે પરોતભાઈ જેવા મહાન અનાજ મુક્ત એવી સ્થિતિ વાળા હોય એ સમ ખાઈ શકે હવે આપણે પરોતભાઈ તો આમાં દેખાતા હોય ખેડૂતનો વેશ ને આ અંતે અને એ એમ કહે કે હું આ લોકમાં આવ્યો નથી તો કેમ કેવી રીતે આપણે માનવાનું તો એ પોતે મહારાજના સ્વરૂપમાં રસબસ રહેલા અનાજ મુક્ત છે એને તે મૂર્તિમાંથી બહાર નીકળતા જ નથી એ બધું દેખાવા માત્ર હોય છે એટલે એમ કહે છે કે હું આ લોકમાં આવ્યો જ નથી બીજું પાછું કહે છે મેં કઈ કર્યું નથી હવે ગ્રસ્ત આશ્રમ ખેડૂત ખેતર ખેડે વાડી પાક લે આ બધું લે તો કે મેં કઈ કર્યું નથી તો કેવી રીતે આ બધું કઈ કર્યું નથી તો થાય કેવી રીતે એમ તો પોતાને કોઈ પણ બિલકુલ કરતા ભાવ હોતો નથી મહારાજ એનામાં રહીને કામ કરતા હોય છે એમનો માધ્યમ તરીકે ઉપયોગ કરતા હોય છે એટલે પોતે કઈ કર્યું છે એવું અનુભવતા જ નથી ક્યાંય લેવાતા જ નથી એટલે પોતે કઈ કર્યું નથી અને પછી છેલ્લી આનાથી પણ આગળ વધીને વાત કરે છે કે તમારી મૂર્તિ વિના બીજું કઈ દેખ્યું પણ નથી આવું ખૂબ અઘરી બાબત છે મહારાજના સ્વરૂપમાં એનામાં જોડાયેલા એટલે એના સ્વરૂપ સિવાય બીજું કઈ જોયું જ નથી ફાફા માર્યા નથી આ લોકોના વૈરટના કારખાનામાં કઈ મગજ હાંક્યું જ નથી એમણે એમ કેવું છે કે લેવાના નથી એટલે કે ક્યાં લોકમાં ક્યાંય પરોતભાઈ ખેંચાણા નથી એટલે કે મેં તમારા સ્વરૂપમાં સિવાય ક્યાંય જોયું નથી આ પરોતભાઈની સ્થિતિ ખૂબ મહાન છે પરોતભાઈની વાત તો આપણે બધા જાણીએ છીએ કે આવું આવું ભાવમાં રહેવાનું સમ ખાઈને ક્યારે કહી શકે પરોતભાઈ કે જ્યારે પરોતભાઈને તેડવા માટે મયારામ ભટ્ટ ગઢડાથી મહારાજનો સંદેશો લઈને આવે છે ત્યારે એમનો દીકરો બીમાર હતો અને લગભગ ખૂબ અઘરું રહે એવું નહોતું છતાંય મહારાજની આજ્ઞા થઈ એટલે પરોતભાઈ કે ચાલો તો મેરામ ભટકે વાત બીમાર છે તો રોકાઈ જાવ કે ના ના કે મહારાજ આજ્ઞા છે એટલે પછી જઈએ તો પરોતભાઈ નીકળે છે તો ગામને સીમાડે ત્યાં પહોંચ્યા ત્યાં માણસ આવ્યો કે તમારો દીકરો દેહ છૂટી ગયો છે
તો હવે તમે પાછા પધારો. કે પુરુષભાઈ કે હવે તમે આનો અગ્નિ સંસ્કાર કરી નાખજો, હું તો મહારાજની આજ્ઞા છે એટલે ગઢડે જાઉં છું. એ મહારાજ પાસે આવ્યા છે. મહારાજ એમને કહે છે કે તમારો દીકરો તો મરી ગયો, તો તમે કેમ અહીંયા આવ્યા એમ કે તારે કે તો છાણામાં જીવડા પડે ને મરે એમ થાય કે એવું છે, એટલે કે એમાં કઈ અમારે બહુ એવું નહીં મનમાં રાખવાનું કે. અને પછી મહારાજ પાસે રહે છે તો 7 દિવસ સુધી નહીં જમવાનું નહીં પાણી પીવાનું, બધાને એમ થાય કે મહારાજ નો થાળ જમે છે ને મહારાજ ને એમ કે રસોડે જમે છે. પછી મહારાજ એને કહે છે કે પરોતભાઈ તમે જમો છો ક્યાં? અરે કે આપના દર્શન કરું છું એમાં બધું આવી જાય છે, બીજું કાંઈ જોતું નથી. આવી સ્થિતિ હોય ને ત્યારે એ સમખાઈ કહી શકે પરોતભાઈ. અને પરોતભાઈ અને જેમ કે મેં કઈ કર્યું નથી, તો કરતા મહારાજ હતા જયારે એમને ઘરે મહારાજ સંત કાઠી દરબાર વિશે પધાર્યા ત્યારે મહારાજ આવ્યા એટલે પરોતભાઈ તો સરભરા કરીને મહારાજની પાસે બેસી ગયા ડોલિયા બાજુમાં. પછી આ કાઠી દરબારો કે આ કઈ પરોતભાઈ સરભરા કરતા નથી, મહારાજને ફરિયાદ કરી કે કઈ પરોતભાઈ અમારું ધ્યાન રાખતા નથી. મહારાજ કે ધ્યાન રાખો, તો પરોતભાઈ કે તો હવે તો તમે ગરધણી આવી ગયા, મારે શું ચિંતા. એટલે પછી મહારાજ કે પરોતભાઈ કે કોઠીઓ દેખાડો, એટલે કોઠીઓ દેખાડી અને પછી ગઢના ખડના બધા ભારા દેખાડ્યા. અને પછી કાઠી દરબારો એ કોઠીઓના છાણા પેલો કાઢી અને એમાંથી પાવરા ભરી ભરી અને પોતાના ઘોડાઓને જેમ ખવડાવ્યું અને ઘાસના જે બધા ભારા હતા એમાં છૂટા ઘોડાને મૂકી દીધા અને થોડું બગાડ થયું જોયું. આ જોઈને પરોતભાઈ રાજી થયા, પણ મહારાજને ધણી ગયા હતા ને એટલે મહારાજ આવ્યા એને મીઠો ઠપકો આપ્યો કાઠી દરબારોને કે તમે ધ્યાન રાખો, તમે આ રીતે બગાડ ન કરો. કારણ કે પરોતભાઈ પોતે કરતા નહોતા એટલે મહારાજે ધ્યાન રાખ્યું. એમ એવા ભાવમાં વાસ્તવમાં એ જે રહેતા હતા એમનું સામર્થ્ય પણ અપાર છે. આપણે 24 અવતારોની વાતો જાણીએ છીએ, એમની માનસિક ઉર્જામાં જે દહીં ધરાવતા અને એ ઢોળાવનું એની પણ વાતો જઈએ છીએ. એમના દીકરા મેઘજીભાઈને જે યાત્રાએ જવું તો એને અરસદ તીર્થ કરવાતા હતા અને પછી એમના ચરણમાં દર્શન કરે છે એવું એમનું સામર્થ્ય આપણે બધી વાતો આપણે ખૂબ પરોતભાઈને જાણીએ છીએ. એ આપણા જીવન માટે ખૂબ પ્રેરણારૂપ છે. પણ એ બધું કહીને સ્વામી આપણને એમ કહેવા માંગે છે કે આપણે એ ભાવમાં રહેવું એનો ઉદાહરણ આપણે લઈને એ સુખમાં રહેવાની વાત છે. સ્વામી આગળની વાતમાં કહે છે કે એ કરી ભક્તે પ્રશ્ન પૂછ્યો કે મુક્ત તો મહારાજની મૂર્તિ વિના બીજા કોઈને દેખતા નથી, તો જીવોને ઉપદેશ કેમ કરી શકે? સ્વામી ઉત્તરોત્તર વાત કરતા કરતા કહે છે, જેમ પરોતભાઈનો દાખલો આપ્યો કે ભાઈ આ પોતે ક્યાંય કરતા ભાવ હોતો નથી, તો પછી હરિભક્તો પણ એ વાતના અનુસંધાનમાં કહે છે કે જો એવું ન હોય તો એ મૂર્તિમાં જ રહ્યા હોય અને બીજાને કઈ દેખતા નથી તો ઉપદેશ કેમ કરે કે એવું કેવી રીતે આપણે ઉપદેશ કરી શકીએ જયારે પોતે મૂર્તિમાં જ રહ્યા હોય તો એવી સ્થિતિ આમાં કેવી રીતે ઉપદેશ થાય? ત્યારે સ્વામી કહે છે કે આપણે શંકા જાય બધાને કે કઈ રહ્યા છે કે નહીં રહ્યા છે. ત્યારે સ્વામી કહે છે મુક્તને મતે તો મૂર્તિ જ છે અને ઉપદેશ તો મહારાજ કરે છે. કે તમને એવું લાગે કે આવું કેમ થતું છે પણ એવું છે નહીં, મુક્તને મહારાજ સિવાય કઈ છે જ નહીં અને આ ઉપદેશ કરતા તમને દેખાય નહીં તો મહારાજ કરે છે. પછી વળી પાછું આપણને એમ થાય કે હવે મહારાજ ઉપદેશ કરે છે અને બોલે છે આ તો પછી કેમ થયું? એટલે સ્વામી કે શંકા કરે પેલા સ્વામી જવાબ આપી દે છે કે મહારાજ કેમ કરે છે એમ તો આપણેથી કહેવાય જ નહીં, કેમ કે મહારાજ નો કોઈ ઉપરી નથી. સ્વામી અહીંયા પૂર્ણ વિરામ મુકાવે છે કે હવે તમે શંકાઓ ન કર્યા કરો કે મુક્તમાં રહીને મહારાજ બોલે કરે ઉપદેશ આપે એવું કેમ કરે ક્રિયા કરે, તો કે એ આપણે પૂછવાનો આપણને અધિકાર નથી કે આપણે મગજ ઉતારવાની જરૂર નથી. કારણ કે એ તો ભગવાન સર્વોપરિ છે, કરતા હતા પોતે કોઈને ઉપરી નથી તો એ કરી શકે, તો કે એવું કઈ આપણે મગજ હાંકવાની જરૂર નથી એમ કહીને સ્વામી વાતનો અહીંયા બંધવાળે છે. કારણ કે બધાના ધણી મહારાજ છે તો એ કેવી રીતે પાછા મહારાજ આવા સામર્થ્યવાન છે એની વાત કરતા પણ સ્વામી આગળની વાતમાં કરે છે કે પ્રાગજી દવે સાધારણ સંસ્કૃત ભણ્યા હતા તો પણ શ્રીજી મહારાજે તેમની પાસે મોટા ગ્રંથની કથા કરાવી માટે મહારાજ ચાહે તેમ કરે. આગળ જેમ વાત કરી ને સ્વામીએ કે ભાઈ મહારાજ નો કોઈ ઉપરી નથી ચાહે તેમ કરે, એનો થોડો આપણે વાતને સમજાવવામાં સ્વામી થોડો દાખલો આપે છે કે પ્રાગજી દવે કેટલા બધા સંસ્કૃત ભણેલા નહોતા અને ત્યારે તો જૂના વખતમાં સંસ્કૃતમાં કથાઓ થતી અને સંસ્કૃત ખૂબ નોલેજ હોય પાવરતા હોય તો એ બધું વ્યવસ્થિત કથા વાર્તાઓ સમજાવી શકે. તો મહારાજે એમને કથા કરાવી તો વિદ્વાન બ્રાહ્મણો એમ કથા કરી તો એ જે કરી શક્યા એમાં સ્વામી કે કોનો પ્રતાપ? મહારાજનો. પોતે કરતા હતા કરી ન જઈ શકે એમ, પણ કરાવ્યું કોને? મહારાજે.
જેમ નિષ્કુળાનંદ સ્વામી નું આપણે સાહિત્ય સર્જન જોઈએ તો કેવું અદભુત સાહિત્ય સર્જન. એ ક્યાં એવા બોલું ભણેલા સંસ્કૃતના વિશારદ ક્યાં હતા, પણ એમણે જે વાતો કરી, જે કઈ એમને કે પક્ષીઓના નામ લે કે વૃક્ષોના નામ લે કે થાળની મીઠાઈઓના નામ લે, કેટલું બધું એમાં એટલું આપણે ખબર ન પડે કેટલું ક્યાંથી એને જાણી લીધું છે. તો આ બધું કોણે કર્યું હોય? મહારાજે એનામાં રહીને કર્યું. એટલે મહારાજ ચાહે તેમ કરે. સ્વામી આગળ વાત કરતા કહે છે કે કેટલાક સત્સંગમાં આવે છે કે તુરંત સભામાં વાતો કરવા માંડે છે, કે જો વિદ્વાન બ્રાહ્મણ સભામાં આવીને બેઠા હોય તો એના આગળ પણ વાતો કરે. ત્યારે જુઓ ને આ પ્રતાપ કેવો હતો ને કેવો થયો, એ બધો મહારાજનો પ્રતાપ. આ મહારાજનો સામર્થ્ય બતાવવા માટે સાધારણ દાખલાઓ આપણે સ્વામી આપે છે કે કઈ ન એને આવડતું હોય, એને પછી સભામાં બે અને વાત કરે અને વિદ્વાન બ્રાહ્મણને પણ એનો ખબર પડે કે આ તો કેટલી અદભુત વાતો કરી રહ્યા છે. આ કોનો પ્રતાપ? તો કે મહારાજનો પ્રતાપ. આપણે જોઈએ છીએ કે મહારાજને બાપાને જે કારણ સત્સંગનું જે જ્ઞાન છે, એ જ્ઞાન ગામડાના અભણ ખેડૂતો હોય અને જે સમજે અને જે ઉત્તરોત્તર જવાબ આપે અને જે સ્પષ્ટ સમજણ ધરાવે, એ જોઈને ઘણી વખતે વિદ્વાન માણસોને પણ એમ થાય કે આટલી સમજણ તો આપણામાં નથી, એટલું બધું જ્ઞાન કેવી રીતે એમની પાસે આવ્યું. પણ આ બધો મહારાજનો પ્રતાપ છે. એમ અહીંયા પણ કહે છે કે પ્રથમ કેવો હતો અને કેવો થયો, એ કોનો પ્રતાપ? મહારાજનો પ્રતાપ. આપણે પણ કેવા હતા? આ કેટલા કરોડો અબજો માણસોની વસ્તી છે, આપણી શું હેસિયત છે? તો જો આપણને મોટા મુક્ત મળ્યા એને કૃપામાં આશીર્વાદમાં આવ્યા, તો આપણે કેવા કર્યા? આપણે કેવો અત્યારે અંતરમાં અહેસાસ છે કે આપણા ઉપર કૃપા વર્ષી રહી છે, આપણે એમને આશીર્વાદમાં રાખ્યા છે, આપણે એમને મૂર્તિમાં મોટા મુક્તિઓ રાખ્યા છે, આપણે એમને છેલ્લો જન્મ કર્યો છે, આ બધામાં આપણને હા પાડે છે. શેનાથી? આપણી કોઈ મહેનત છે? આપણું કોઈ સામર્થ્ય છે? આપણી કોઈ લાયકાત છે? પણ એ કોનો પ્રતાપ? મહારાજ ને મહારાજના મુક્તોનો પ્રતાપ છે. એટલે સ્વામી વારંવાર કહે છે કે આવું કેમ થઈ શકે? એ તો મહારાજ મોટા સાથે જીવ જોડી દે અને એમની કૃપા થાય તો એ કામ થાય. આખી વાતનો સાર કંઈક જોડાવાનું કામ છે, તો હું મહારાજને મોટા સાથે જોડી દેવાનું, એનો હેત અને વિશ્વાસ આવે તો એની આપણા પર કૃપા થાય તો એ કામ થાય. એમ કઈ આ ભગવાન મેળવવા એમ કે સેલા પણ નથી, પણ જો મોટા મુક્તને મળે એની વાતોમાં વિશ્વાસ આવે તો સાવ સેલું પણ છે. એ તો અઘરું ખૂબ છે, પણ આપણા મોટા ભાગ્ય છે કે આપણે કૃપા કરી એટલે આપણું કામ થઈ ગયું. પછી સ્વામી સરળ દાખલો એક પણ આપે છે કે જેમ કોઈને છપીએ જવું હોય પણ એ ચાલતી રેલગાડીમાં ન બેસે અને પોતાને રેલ બાંધીને છપીએ જવા ઈચ્છે, એ ઘણું કઠણ છે. આપણે રેલે માનો કે અમદાવાદ કે પ્લેટફોર્મ પર ટ્રેન ઊભી હોય અને અયોધ્યા છપીએ જતી હોય, ઉપડવાની તૈયારી હોય ને આપણે બેસી જઈએ, તો બીજે દિવસે તરત આપણે છપિયા મહારાજ ઘનશ્યામ મહારાજના દર્શન કરી શક્યા ને. પણ હવે આપણે એમ ન કરવા રહીને આપણે હોશિયારી કરવા દઈએ કે મારે તો મારી પોતાની ટ્રેન બાંધવી છે અને પોતાની ટ્રેન બાંધીને પછી એમાં હું જઈશ, તો એ આખી પ્રોસેસમાં ટાઈમ લાગે ને. સરકાર પાસે પરવાનગી લેવાની, કેટલી ટ્રેન કેટલા ડબ્બા ક્યાં ઉભી રહેવાની, ક્યાં શું કરવાનું, ક્યારે આપશે ફાળવશે, એના પૈસા ભરવાના, એ બધું કરવા રહ્યો તો કે તરત થોડું થાય. ઉપલા અધિકારીને મોકલે, એ પરવાનગી આવે ત્યારે ટ્રેન બંધ થાય, ત્યારે એ સમય આપે ટ્રેન, ત્યારે જ એ છપિયા પહોંચે. પણ સ્વામી કે જો સામે ઊભી હોય તો તરત પહોંચી જવાય ને. એમ સ્વામી કહે છે જો કોઈ પણ જો કોઈને રેલગાડી વાળાનો એમ કે તમારે છપી આવવું હોય તો ગાડીમાં બેસી જાઓ, પૈસા નથી લેવા, ટ્રેન ઊભી છે, બેસી જાઓ ભાઈ, કોઈ પૈસા નથી લેવા, તો વિશ્વાસ હોય અને બેસી જવાય તો કામ થાય ને અને છપીએ પહોંચાય. પણ જો વિશ્વાસ ના આવે અને ન બેસે તો ત્યાંનો ત્યાં જ રહે, પ્લેટફોર્મ અને પ્લેટફોર્મ પર રહે. અને વિશ્વાસ આવી ગયો કે હાલો કે આ વાત સાચી છે, બેસી જાઓ, તો આપણે સીધા છપીએ સવાર બપોરે બીજા દિવસે પહોંચી જાય. પણ જો નો વિશ્વાસ હોય તો પછી ત્યાં પ્લેટફોર્મ ને પ્લેટફોર્મ પર રહે. તેમ મહારાજ તથા મોટાને વિશે સ્વામીને કેવું છે? આ તેમ મહારાજ અને મોટાને વિશે એ તને વિશ્વાસ હોય તો એમની કૃપા થાય અને કામ થાય, પણ એ તને વિશ્વાસ ન હોય તો કામ ન થાય. સ્વામીને આ ખાસ સારની ઘણી વાતોમાં આ છે કે એ તને વિશ્વાસ, મોટા મુક્તિની વાતમાં શ્રદ્ધા રાખીએ તો આ કામ થાય. બાકી ખૂબ અઘરું છે, આપણી મહેનતથી થવું બહુ મુશ્કેલ છે અને આપણે કરી કરીને ગાડી ટ્રેને બાંધવા જેવી વાત છે. આપણે જો મોટા મુક્તિની વાતને વિશ્વાસમાં આવી જાય તો એ કૃપા આપણા પર સીધી વરસે. અને એ કરવાને બદલે આપણે એમ કે મારાથી સાધનથી મારાથી હું કરું એમ જ મને ભગવાન મળે, મારે મોટા મુક્તિનું કંઈ કામ નથી, કે તો એને બહુ અઘરું પડે. તો સ્વામી કે એ ગાડી બાંધવા જેવું છે. એટલે આપણે આપણા મોટા ભાઈ છે કે આપણે ટ્રેનમાં બેહવાનો વિશ્વાસ આવી ગયો છે. અહીંયા સુરત કે સૌરાષ્ટ્રમાંથી નથી બસો બાંધતા બધા, કે હાલો ઉત્સવ બળદિયા છે તો બધા, કે મિશન અમદાવાદનો ઉત્સવ છે તો બધા બેસી જાઓ, તો બધા ત્યાં જાય છે. તો જેને વિશ્વાસ આવ્યો અને બેઠો એ આશીર્વાદમાં આવ્યા અને આતંકી કલ્યાણના
હવરમાં દર્શન કરવા માંડી જાય બાપાશ્રીના જે આશીર્વાદ આપેલો છે છત્રીના, એમ જો વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ ખૂબ મોટી બાબત છે. મામા અમૃત સરિતામાં પણ વાતે વાતે કહે છે કે ભાઈ તમે શંકા ન રાખજો, તમારા પર જે આશીર્વાદ આપ્યા છે, તમને જે છેલ્લો જન્મ કરાવ્યો છે એ બાબતમાં તમે બીજી કોઈ શંકા ન કરતા, કારણ કે શંકાથી ખૂબ મોટું હિત થાય છે અને વિશ્વાસથી ખૂબ મોટી પ્રાપ્તિ થાય છે. એટલે આપણે ખાસ એ મોટા મુક્તિની વાતોમાં આપણે ધ્યાન રાખવાનું કે આવી જે મોટા મુક્તિની જે વાત છે એમાં આપણે ખૂણે ખાચરી ક્યાંય શંકા ન રહેવી જોઈએ. આપણે બરાબરનો પાકો વિશ્વાસ બેસી જવો જોઈએ અને એમાં બધા ટ્રેનમાં બેસી જવું જોઈએ. એટલે મોટા મુક્તના આશીર્વાદમાં બેસી જવું, એની કૃપામાં એને આશીર્વાદમાં આ પડી દેવી, એટલે આપણું કામ થઈ જાય. બાકી ખૂબ અઘરું છે, ભગવાનને મળવા માટે બધા ખૂબ પ્રયાસો કરે છે, ભગવાનની ઝાંખી થઈ પણ ખૂબ અઘરી છે. પણ જે આ બાપાશ્રી અને મહારાજે અહીંયા જે પધાર્યા આ પૃથ્વી પર અને જે અદભુત જે કૃપા વરસાવી છે અને જે એ સદાવ્રતો ચાલુ કર્યા છે, એ સદાવ્રતોમાં અદ્યપી પર્યંત જેને જેને વિશ્વાસ આવે છે એ બધાનું કામ થઈ જાય છે. તો આવા મોટા મુક્ત જે વૃંદાવનદાસજી સ્વામી છે એની વાતોનો આપણે આસ્વાદ માણ્યો, આપણને એમણે વિઝા પાવ્યા, મહારાજના રાજ્યમાં રાખ્યા, આપણે રસવરસ થઈ અને મૂર્તિનો સુખ ભોગવીએ અને એ મહારાજ બાપા અને બધા આપણા પર ખૂબ વિશેષ કૃપા વરસાવે. જાદે બાપા સહિત જે મુક્તોનો આપણે પ્રસંગ થયો છે એ તમામ મુક્તો આપણા પર સતત ને સતત આશીર્વાદ વરસાવતા રહે અને મારા પર પણ વિશેષ કૃપા કરતા રહે એવું આપ સર્વ દેવ સભાને હું પ્રાર્થના કરું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય, બાપાશ્રીની જય, સદગુરુશ્રીની જય. જય સ્વામિનારાયણ. ખૂબ ખૂબ ધન્યવાદ શ્રી રાકેશભાઈ. વૃંદાવન સ્વામીની વાતો ઉપર ખૂબ સરસ વાત કરી, વિસ્તારપૂર્વક વાત કરી. પુરુષોત્તમ નારાયણનું રાજ્ય, પુરુષોત્તમ નારાયણનું રાજ્ય ક્યાં સુધી? તો જ્યાં સુધી પુરુષોત્તમનો પ્રકાશ પથરાયેલો ત્યાં સુધી. ક્યાં સુધી પથરાયેલો છે પ્રકાશ? તો શ્રીજી મહારાજે કીધું અધો ઉર્ધ્વ પ્રમાણે રહિત, એનું કોઈ પ્રમાણ નથી. બસ ઓથોરિટી બદલી દઈએ આપણે, અહીંયા રહ્યા થકા જે રાજ્યમાં, એટલે એની ઓથોરિટીમાં આવી જઈએ, એના કાનૂનમાં આવી જઈએ, એના નિયમમાં આવી જઈએ, એટલે આપણે પુરુષોત્તમ રાજ્યમાં, પુરુષોત્તમ નારાયણના રાજ્યમાં આવી ગયા. આવી રીતે વૃંદાવન સ્વામી જે જ્ઞાનાચાર્ય, એમના જે શબ્દો બહુ ગૂઢ, બહુ રહસ્ય અને બહુ સરળ પાછા, તો એના ઉપર ખૂબ સરસ વાત કરી. હવે આપણે મુનિસ્વામીના આશીર્વચન લેશું, ત્યારબાદ 2 મિનિટની ધૂન અને આજની આ સભાની પૂર્ણાહુતિ કરીશું. સહજાન સ્વામી મહારાજની જય, બાપાશ્રીની જય, સદગુરુશ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. રામ કૃષ્ણ એ પ્રોક્ષ મહારાજ પ્રગટ, એમ સમજાય તો ભૂલ કહેવાય. કેમ રામ કૃષ્ણ એ કોઈ પુરુષોત્તમ ભગવાન હતા એ મહારાજ ને ન કહેવાય? એ રામકૃષ્ણ પ્રગટ હોય તો પ્રોક્ષ, અને મહારાજ અંતર્જ્ઞાન છે અથવા પ્રત્યક્ષ, કેમ એ સર્વના ઉપરી છે, સર્વના કારણ છે, બધી સદા મહારાજ તો પ્રત્યક્ષ છે. મહારાજે અક્ષરધામમાં એવો સંકલ્પ કર્યો કે જ્ઞાની અજ્ઞાની એવા બધા મને 19 રૂપે દેખો, ત્યારે આ બ્રહ્માંડમાં 19 રૂપે દર્શન દીધા, એમાં અક્ષરના વચનામાં વાત કહેશે દર્શન દીધા. અને પાછા અંતર્ધ્યાન થવાના થયા ત્યારે પણ મહારાજ એવો સંકલ્પ કર્યો. મહારાજ બધા ઉદાસી થઈ ગયા, મહારાજે બધાને જોઈ લીધી. મારા કિને જતા નહીં, સદા આ સૃષ્ટિમાં પ્રગટ રહે છું, મોટા મુક્ત ને પણ મોકલશો અને મહારાજ મુક્ત દ્વારે આ મૃત્યુ દ્વારે અને એવી જીવન આથી મુક્ત સદાય કરશું, અમે સદાય પ્રત્યક્ષ. ત્યારે પુરુક્ષ એટલે અક્ષરધામમાં એને પુરુક્ષ કહેવાય, અને મહારાજ અક્ષરધામમાં જઈ ના એ મનુષ્ય કે દર્શન દીધા એ પ્રગટ થયા, એ પ્રત્યક્ષ. વૃક્ષમાં શું અર્થ છે? અખી જહા પણહા પુરુષ, જેને ઇન્દ્રની અંતરકરણ પહોંચે ને એ પુરુષ. જો અક્ષરધામમાં મહારાજ મુખ્ય ગિરાજી મેળવશે, અહીંયા આવ્યા ત્યારે દર્શન થાય, અહીં સંતના બધા મુખ્ય અક્ષરધામમાં બેઠા છે, પણ આ છે બેઠા નહીં, જેમ જેમ છે એમાં એનો સુખ ના આવે. ચાલી
એટલે જે પ્રોક્ષ છે ઇન્દ્રિયોમાં પહોંચતી નથી એટલે આ અહીંયા એટલે દર્શન થાય સેવા થાય બધા લાભ મળે એટલે પ્રગટ થયા. એટલે જેવા અક્ષરધામમાં છે એવા અહીં છે હું જો જેવા અક્ષરધામમાં મારા છે મારે જે ધામની મૂર્તિ મનુષ મૂર્તિ અને થોડી મારી કર છે આપણા બાપા શ્રી ધનવાડી જ વાત સમજાવતા કે ધામમાં જેવા મારા જેવા જ મનુષ્ય એમાં એક અણુ જેટલો છે અને એવા એવા પાછા મૂર્તિ રૂપે સમજવા મૂર્તિ રૂપે એવા એવા છે. Swami Narayan, Swami Narayan.